वासुदेवाय स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः। प्रभुरनंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थोऽहं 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 न संशय। बोलो श्री भागवत भगवान। गंगेश्वर महादेव, दुधेश्वर महादेव, लटुड़िया हनुमान जी महाराज, सदगुरु देव, नमः पार्वती वदय हर हर महादेव। परम मंगलमयी परमात्मा कृष्णनो वांगमय स्वरूप श्रीमद् भागवत जी ने झांखी करिए ए पहला एकाद श्लोक दामोदर स्तुति नो लइए। सज्जनों, सारा दिवसों जमामां वार लगती नथी, शुरुआत करवामां बहु वार लागे, पण सारा दिवसों जवामां वार न लागे, पण ए सारा दिवसों ने साचवी राखवा એ આપણું કર્તવ્ય છે। નિત્ય જે કરતા હોઈએ એ ફરજિયાત કરવું જોઈએ, પછી આપણને સમય મળે ત્યારે કરીએ અને સમય મળે ન મળે ત્યારે ન કરીએ એવું ન છે। આવ એકાદ શ્લોકનું પઠન કરીએ। શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, જીહવે પીવસ્વા મૃત મેં તદેવા, ગોવિંદ દામો ગોવિંદ દર માધવેતી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ ભગવતજીના ચરણમાં વંદન કરી, સદગુરુ સ્વરૂપ પૂજ્ય બાપુના ચરણમાં વંદન કરી, મારા માતા પિતાના ચરણમાં વંદન કરી,
સર્વે ભૂદેવોના ચરણમાં વંદન કરી આપ સર્વે શ્રોતાઓના હૃદયમાં બિરાજમાન ઠાકોરજીના ચરણમાં વંદન કરી અને જે યુટ્યુબ ચેનલ દ્વારા આ કથાને જોવે છે એ માધ્યમથી જે જોતા હોય એ શ્રોતાઓને પણ વ્યાસપીઠ તરફથી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. આવો એ કથામાં પ્રયાણ કરીએ જેનું નામ લેતા એક ક્ષણની અંદર પાપો બળીને ભસ્મ થઈ જાય. એ પહેલા નામ સંકીર્તન કરીએ, બે પાંચ મિનિટ તાલી પાડીએ, સ્વસ્થ થઈએ અને પછી મસ્ત થઈએ. આવો. રાધા રાધા કૃષ્ણ રાધા, કામસ્તુ વાસુદેવાંશો દગ્ધ પ્રાગૃદ્રમન્યુના દેહોપપતયે ભૂપ તમેવ પ્રત્યપદ્યત. કાલે આપણે ભગવાન કૃષ્ણના લગ્ન કર્યા રુક્મિણી સાથે, એ ઝાંખીનું દર્શન આપણે. આવો આગળ કથાને વિશેષ સમય ન લેતા લઈ જઈએ. કારણ કે એક કહેવત છે, રાત નાની અને વેહ જાજા, એમ સમય ઓછો અને કથાઓ ઘણી બધી છે. એ સમય જતાં ભગવાનનું દાંપત્ય જીવન સરસ ચાલે છે. ભગવાનના ઘરે એક દીકરાનો જન્મ થયો, એનું નામ હતું પ્રદ્યુમ્ન. એ સ્વયં કામનો અવતાર છે પ્રદ્યુમ્ન. ભગવાન શંકરે, શિવજીએ જ્યારે કામને બાળ્યો ત્યારે રતિએ વરદાન માગ્યું, પ્રભુ હવે હું શું કરું? ત્યારે કહે કે બીજા અવતારમાં જ્યારે ભગવાન કૃષ્ણ આવશે એને ત્યાં દીકરો બની અને કામ આવશે. એટલે એ કથા છે, એ કથાને સ્પર્શ કરી આગળ વધીએ. ભગવાનના બીજા લગ્ન થયા જાંબુવતી સાથે અને સત્યભામા સાથે, એની ટૂંકમાં ચર્ચા કરી. દ્વારિકા નગરીમાં સતરાજિત નામનો એક યાદવ રહેતો. સતરાજિતની પાસે એક મણી હતો અને એ મણીનો એવો નિયમ, રોજ 8 ભાર સોનું આપ. હવે સતરાજિત ગળામ પહેરીને ફરતો. એક દિવસ ભગવાન કૃષ્ણએ કહ્યું કે સતરાજિત, આ મણી તું મને રાજ્યમાં જમા કરાવી દે તો આખા રાજ્યની અંદર સુખ સંપત્તિ મળે. પણ સતરાજિતે આપી
આ મણી ક્યાંથી આવ્યો? બોલે સત્રાજિતના ઉપર ભગવાન સૂર્ય પ્રસન્ન થયા અને સૂર્યએ મણી આપ્યો. ગળા ડૂબ પાણીમાં ઊભા રહેવાથી કોઈની તરસ ન જાય, પાણી ગળામાં જાય તો તરસ જાય. ભોજનની થાળી જોવાથી ભૂખ ન જાય, એ અન્નનો ટુકડો પેટમાં જાય તો જાય, ભૂખ જાય. એમ ઊંધા ચીધા લટકવાથી સાધના ન થાય, સાધનાના પ્રકાર છે. નથી કહેતા, ઘણા અમે કહે, અમે સવારમાં રોજ એક કલાક યોગ કરીએ પણ બહાર નીકળીને તમે ભોગ કરો છો. એ યોગ શું કામનો? સત્રાજીત નાભિ સુધી જલમાં રહી અને ભગવાન સૂર્યનો ઉપાસના કરો. એટલે ભગવાન સૂર્ય પ્રસન્ન થયા અને સૂર્યનારાયણે એને મણી આપી. હવે ભગવાન કૃષ્ણએ મણીને જમા કરાવવાનું કહ્યું પણ સત્રાજીતે આપી નહીં. એમાં એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન એ મણીને લઈ ગળામાં પહેરી અને જંગલમાં શિકાર કરવા ગયો. એને કોઈએ મારી નાખ્યો. આ બાજુ સત્રાજીતને ખબર પડી કે મારો મણી ચોરાયો, એટલે એણે સીધો આરોપ કોની ઉપર મૂક્યો? ભગવાન કૃષ્ણ ઉપર. એટલે યાદ રાખવા જેવી વસ્તુ છે સજ્જનો, કે ભગવાન જેવો ભગવાન હોય તો એની ઉપર આરોપ આવે. આલોકના સાગર વિષય કોઈ નાવથી તરસો નહીં, દુનિયા તણા દોરંગના ધોખા કદી ધરશો નહીં. ભગવાનના ઉપર આરોપ આવે, આપણું કોઈક સન્માન કરે કે ન કરે તો બહુ ચિંતા નહીં કરવાની, લોકો તો બોલે એનું શું, આરોપ તો ગમે એ મૂકીશ. અને સજ્જનો યાદ રાખજો, દુનિયાનું કામ શું? બીજાના ઉપર બીજા આરોપો મૂકી અને એને નીચે પાડવા, એનું કામ દુનિયાનું છે. ગોકુળ ત્યજી મથુરા ત્યજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પ્રભુને મારવા યોદ્ધા જરાસંધ ના ઘસ્યા. મળી કાજ યૌવન નહીં મળી, સૌ નાતથી નોખા કર્યા, અંતે પ્રભુના પ્રાણને ભીલને ભાલે હર્યા. આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં. અરે જગદંબા માતા જાનકી ધિક્કાર થી ધોબી તણા, રાજા રામ કહીએ છીએ એને ધોબીએ કીધું તું કે આની જગ્યાએ હું વહુ તો હું નો રાખું ઘરમાં. ધિક્કારથી ધોબી તણા. શ્રી રામની મહારાણીએ જંગલ વિશે પુત્રો જણ્યા, મન કંપતિ આશાવતી પૃથ્વી તળી પૈસી ગઈ, રાઘવ ચરણ સેવા તરણી એક આશ દિલમાં રહી ગઈ. માટે આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો. એક ગામ હતું ને, એમાં એક ઘોડી લઈ અને પિતા અને પુત્ર બાપ દીકરો બંને નીકળ્યા. બંને હાલતા હાલતા જતા હતા, ઘોડી ઉપર બેઠા નહીં. એટલે ગામના એ કહ્યું કે આ બેયનો મગજ ખસી ગયો લાગે છે. બોલે કેમ? તો કે છતી ઘોડીએ હાલીને જાય છે. એટલે પિતાજીએ કીધું, બેટા તું ઉપર બેસી જા, હું નીચે ચાલ. બીજું ગામ આવ્યું એટલે ગામના એ કીધું, ફૂલ જેવો દીકરો ઉપર બેઠો
યુવાવસ્થાની લોહી મજબૂત હોય અને વૃદ્ધ બાપ નીચે ચાલે, આ દીકરાને શરમ નથી? આગળ ગયા તો દીકરો નીચે ઉતરી ગયો, બાપા ઉપર બેસી ગયા ઘોડી ઉપર. ત્રીજા ગામના એક, આ દીકરાને શરમ નથી આવતી, આ બાપને શરમ નથી આવતી? આવો દીકરો નીચે હાલે અને ઉપર આ બે ગયો અને ખબર નહીં પડતી હોય દીકરાને હેઠે હકારાય, બાપ દીકરો બે નીચે ઉતરે, બે બેસી ગયા. તો ગામના એ કીધું, ઘોડીએ શું પાપ કર્યા હશે કે આ બે ઉપર બે ગયા? એટલે આ તો દુનિયા છે, ક્યારે બોલે ઉપાડે ને ક્યારે ઉઠાવે કઈ નક્કી. આડી વાગે ઊભી વાગે, વાગે કાપી નાખે પણ બાળી નાખે તો બોલે નહીં, એ સાળંગધર ની સાખી. આ બોરડી જેવું છે દુનિયાનું. કેવું બોરડી? બોરડી ચણી બોર આવે ને એની બોરડી તમે જોજો, એમાં તમે આમથી હાથ નાખો ને બોર લેવા તો એક કાંટો વાગે, આમથી હાથ નાખો તો એક કાંટો વાગે, પણ જો તમે સીધી દીવાસળી મારો તો વાંધો ન આવે. બસ દુનિયાનું એવું, આજ તમારું સન્માન કરે કાલ તમને પછાડે. એટલે અમારા ગુરુજી કહેતા કે સન્માન બહુ થાય ને ત્યાં ફસાવું નહીં, એ યાદ જ નહીં રાખવા. મને ઘણી વાર ઘણા રોજે કહેતા હોય, રાહુલ દાદા જેવી કથા કોઈ ન કરે, પણ હું ઠાકોરજીને હાજે મળું ને એટલે હું એમ કહું કે આજનું જે કાંઈ ભંડોળ ભેગો થયો એ બધો તને આપી દીધો, હવે કાલ નવેસરથી એ તું સાચવજે. કારણ કે આ મગજમાં ચડી ગયું ને અભિમાન, તો દુનિયામાં ક્યારેય તમે પ્રગતિ ન કરી શકો. એટલે બહુ સન્માન કરે ને તો બહુ ચિંતા નહીં કરે, અને મને તો બને ત્યાં સુધી કોઈ સન્માન ન કરે ને તો હું એમ જ કહું બહુ સરસ, મજા આવે, આનંદ આવે, આપણું કઈ ગયું નહીં. સજ્જનો, ભગવાન કૃષ્ણના ઉપર પણ આરોપ આવ્યો છે. શું કામ આવ્યો આરોપ? એની પાછળનું કારણ છે કે ભગવાને ચંદ્રના દર્શન કર્યા હતા. ક્યારે કર્યા હતા? બધા જતી સંકટ ચતુર્થી ના દર્શન કરે, ઘણાને ચોથનું વ્રત હોય કે ચંદ્રના દર્શન કરી અને પછી જમે. ભાદરવા સુદ ચોથ, જેને આપણે ગણેશ ચોથ તરીકે ઉજવીએ છીએ, એ દિવસે ચંદ્રમાના દર્શન ન થાય. એ દિવસે ચંદ્રના દર્શન જો તમે કરો તો એક જ વર્ષની અંદર તમારી ઉપર આરોપ આવે, આ પ્રમાણ છે. હવે ભગવાન કૃષ્ણ શું જાણતા નહીં હોય કે ચોથના દિવસે દર્શન ન કરાય? જાણતા છતાંય દર્શન થયા કેવી રીતે? તો કે ગૌશાળામાં આંટો મારતા હતા ભગવાન દ્વારિકાધીશ, ત્યારે વરસાદનો સમય, હવે અષાઢ શ્રાવણ જાય એટલે વરસાદ પડેલો હોય, પાણીના ખાબોચિયા ભરેલા હોય, એ પાણીના ખાબોચિયાની અંદર ચંદ્રનું પ્રતિબિંબ દેખાણું અને એ ભગવાને જોયું એટલે એક વર્ષની અંદર ભગવાનનો આરોપ આવ્યો. નહીતર કૃષ્ણ ઉપર આંગળી કોઈ ચીંધી શકે? છતાંય સત્રાજીતે કહ્યું કે મારો મણી આ કૃષ્ણ જ લઈ ગયો છે. ભગવાને કહ્યું, સત્રાજીત મેં મણી તો નથી લીધો, પણ જ્યાં સુધી હું સત્ય સાબિત ન થાઉ ત્યાં સુધી હવે હું દ્વારિકામાં નહીં આવું, હું મણીની શોધ કરીને આવ્યો છું. ભગવાન ચાર પાંચ પોતાના યાદવોને લઈ અને મણીની શોધ માટે નીકળ્યા છે. પછી તો આની સાથે દેવી ભાગવત કથા પણ સંકળાયેલી છે. સૌથી પહેલું દેવી ભાગવત હું કરું છું, દેવી ભાગવત એટલે મને ખબર છે. સૌથી પહેલું દેવી ભાગવત વસુદેવજીએ સાંભળ્યું અને દેવકીજીએ સાંભળ્યું, આ ત્યાંથી વસુ મંગલાચરણની અંદર મહાત્મ્યમાં જ સત્રાજીતની કથાથી ચાલુ થાય. ભાગવતના 60% જવાબ દેવી ભાગવતમાં છે. હવે એ કથામાં અત્યારે હું જઈશ તો 9 દિવસ દેવી ભાગવતના થાય, એટલે એ આપણે બહુ લાંબુ જવું નથી, કારણ કે આજ પૂર્ણાહુતિ છે.
અમારા ગામમાં થાય દર વર્ષે દેવી ભાગવત. તો ભગવાન કૃષ્ણ ગયા મણીની શોધ કરવા માટે, વનની અંદર ગયા એટલે એક સિંહને મરેલો જોઈ, પણ એ આગળ જતા હતા તો રીછના પગલા જોઈ. હવે જોજો, રીછે સિંહને માર્યો, આગળ ગયા તો એક ગુફા મળી, ગુફાની અંદર રીછના બચ્ચા એ મણીથી રમતા હતા અને ગુફાની બહાર પ્રસન્નને મરેલો જોયો. હવે ગુફામાં પ્રવેશ કર્યો ભગવાને એટલે બચ્ચાઓ બધા બૂમાબૂમ કરવા લાગ્યા. ત્યાં જાંબુવાન હતો, જાંબુવાન બહાર આવ્યો. જાંબુવાન ભગવાનની સામે યુદ્ધ કરવા માંડ્યો. આ જાંબુવાન બીજો કોઈ નહીં, રામા અવતારમાં જે જાંબુવાન હતો એને એવી ઈચ્છા હતી કે હું વૃદ્ધ થઈ ગયો એટલે હું, નહીતર રામને તો હું એક ક્ષણની અંદર સહસ્ર પ્રદક્ષિણા 1000 પ્રદક્ષિણા કરી લઉં, આટલું બળ તો મારામાં છે. એટલે ભગવાને એની સાથે યુદ્ધ એટલે કર્યું કે પૂર્વ જન્મની ઈચ્છા આ જન્મમાં પૂરી કરી. એટલે સમજી લેજો, તમે અહીંયા બેઠા છો ને એ આ જન્મના નહીં, પૂર્વ જન્મના વિચાર કરીને બેઠા હશો. હું ભાગવત કથા સાંભળીશ એટલે અહીંયા તમે આવીને બેઠા છો, બાકી એમ આ કથામાં ન બેસે. પછી તો જાંબવાનની સાથે યુદ્ધ થયું, જાંબવાનને પરાસ્ત કર્યા, પછી મણી પાછો આપ્યો. પછી જાંબવાને કીધું, એક કામ કરો ને પ્રભુ, મારી એક દીકરી છે જાંબવતી, એની સાથે તમે લગ્ન કરો અને એને લઈ જાઓ. હવે જાંબવતી એટલે બીજી કોઈ નહીં, જ્યારે રામે સેતુ બાંધ્યો, આ કથા હું તમને ક્યાં સાંભળવા મળશે જ નહીં, જ્યારે રામે સેતુ બાંધ્યો ત્યારે એક સ્ત્રી ત્યાં તપ કરતી હતી, એને ભગવાનની સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી. ત્યારે ભગવાને કહ્યું રામા અવતારમાં કે આ જન્મમાં તો હું એક પત્ની વ્રત ધારી છું એટલે હું લગ્ન નહીં કરું, પણ જ્યારે હું કૃષ્ણ અવતાર લઈશ ત્યારે તારી સાથે લગ્ન કરીશ. એને દેહ છોડ્યો અને કન્યાકુમારી તરીકે, અત્યારે જે જગન્નાથપુરીથી કન્યાકુમારી બધા જાય છે રામેશ્વરથી, એ કન્યાકુમારી તરીકે જાય છે, એ કન્યાકુમારી તરીકે તપ કરીને પૂજાણી, એ આ બીજી કોઈ નહીં. અને પછી બીજો જન્મ થયો એ જાંબુવતી જાંબવાનને ત્યાં, અને એના લગ્ન ભગવાનની સાથે થઈ. પછી ભગવાન મણી લઈ અને ઘરે આવ્યા. દેવકીજીએ પહોંચ્યા, કહ્યું કે માં હું એક પત્ની લઈને આવ્યો છું. દેવકીજી બહુ સારું કહેવાય, બેટા આવી જા. સત્ય ભામાના લગ્નની કથા બતાવી. સતરાજીતને મણી આપ્યો અને કહ્યું કે હવે તું આ મણી રાખ, સાચવ, મારો આપ આરોપ જે હતો એ સંપૂર્ણ થયો. પછી તો વ્યવહાર સુધારવા નથી કહેતા ઘણા, હવે આમ જો જે થઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ, સતરાજીતે માફી માગી, આપણને નથી કહેતા ઘણા, જે થયું એ થયું, ભૂલ થઈ ગઈ, હાલ હવે કામ કર, આપણે બે સંબંધી બની જાય, મારી દીકરી ને તારો દીકરો, એટલે આપણે વ્યવહાર પૂરો, માથાકૂટ નહીં. એટલે સતરાજીતે પોતાની દીકરી સત્યભામા એના લગ્ન ભગવાન કૃષ્ણની સાથે કર્યા. રુકમણી, સત્યભામા, જાંબુવતી આ ત્રણ લગ્ન થયા, હજી બીજા ઘણા થશે ટૂંકમાં. પછી તો એ મણીને ત્યાં જમા કરાવવામાં આવ્યો અને રાજ્યની સંપત્તિમાં વધારો થયો. પછી ભગવાનનો એક વિવાહ થયો બીજો, એનું નામ છે કાલિંદી. ભાગવતજીમાં તો આનું આખું વર્ણન છે. એકદા રથમાં રુહ્ય વિજયોવાન તદ્વજં ગાંડીવં ધનુરાદાય તુણો ચાક્ષય સાપકો. સુખદેવજી કહે છે કે રાજા, એક વખત અર્જુન અને ભગવાન કૃષ્ણ બંને ફરવા નીકળ્યા છે,
એમાં યમુનાના કિનારા ઉપર ત્યાં ગયા તો યમુનાના કિનારે એક સ્ત્રીને તપ કરતી જોઈ. એટલે અર્જુનને મોકલ્યો ભગવાન, અર્જુન જાતો કોણ છે? અર્જુન આવે, પૂછે છે, દેવી તમે કોણ છો અને તમે શું ઈચ્છા રાખીને તપ કરો છો? એટલે કન્યાએ કહ્યું કે હું સૂર્યની પુત્રી કાલિંદી છું અને મારે કૃષ્ણ સાથે પરણવાની ઈચ્છા છે. અર્જુન કે કૃષ્ણ મારી હારે જ છે, હાલો. એ લગ્ન કાલિંદીના ભગવાન સાથે થયા. પછી મિત્રવૃંદા સત્યા ભદ્રા લક્ષ્મણા આ બધી જ કન્યાઓ સાથે ભગવાને લગ્ન કર્યા. મૂળ ટૂંકમાં 8 મુખ્ય પત્રાણી છે, એ 8ની સાથે ભગવાને લગ્ન કર્યા. ત્યારબાદ ભૌમાસુર નામનો એક રાજા, એણે 16,100 રાણીઓને કેદ કરી રાખેલી. જે રાજાને જીતે એની રાણીને કેદ કરી લે. એટલે 16,100 રાણીઓ સ્ત્રીઓ એને કેદ કરી અને રાખી એ ભૌમાસુરને ભગવાને માર્યો. એટલે બધી સ્ત્રીઓએ પ્રાર્થના કરી કે પ્રભુ હવે અમે અમારા નગરમાં જઈએ તો અમારો હાથ કોણ પકડશે? ભગવાન કે કોઈ ન રાખે એને હું રાખું, મારી આરે આવી જાઓ. એ 16,100 અને 8 પેલી, એ આ 16,108 પટરાણી ભગવાને પરણાવી. હવે એ બધાના વંશનો વિસ્તાર છે. બધાને 10-10 દીકરા થયા, એનાય 10-10 દીકરા થયા. 56 કોટી એટલે 56 કરોડ યાદવો હતા. એટલે આ બધું વર્ણન કરવા જઈએ ને તો બહુ વિશાળ થાય, પણ ટૂંકમાં બધાના 10-10 હતા. એ ફાઈનલ છે. પછી એક દિવસ રુક્મિણીને અહંકાર આવ્યો, એની પણ કથા છે. પછી આપણે જેને ચૈત્ર મહિનામાં ઓખારણ કહીએ છીએ, એ પ્રદ્યુમ્નના દીકરા અનિરુદ્ધ, અનિરુદ્ધના લગ્ન ઉષા એટલે ઓખાની સાથે થયા, બાણાસુરની દીકરી સાથે. શિવને સામળ્યો, લડ્યા, એની પણ કથા છે. એ કથાને સ્પર્શ કરતા આગળ જઈએ. પછી એક વખત ભગવાન કૃષ્ણ પોતાના દીકરાઓને લઈ અને જંગલની અંદર વનમાં ગયા. દાદા હોય ને છોકરાઓને લઈને જાય, કૃષ્ણ તો દાદા છે હવે, દીકરાની ઘેર દીકરા, એટલે બધાને લઈને વનમાં ગયા. ત્યાં એક કૂવો હતો, કૂવાની અંદર એક કાંકીડો હતો, કાંચીંડો આપણી ભાષામાં, એ ઊંધો લટકતો હતો. એટલે કોઈ યાદવ હોય એને જઈ અને જોયો, એટલે ભગવાન કૃષ્ણને કહે છે કે દાદા આમાં કંઈ છે, ચાલો જઈએ. ભગવાન કૃષ્ણ ગયા, સ્પર્શ કર્યો, એ કાંકીડામાંથી રાજા બહાર આવ્યો અને કહ્યું કે મહારાજ હું રાજા નૃગ છું, પૂર્વ જન્મમાં મેં ગાય ભૂલની અંદર દાન કરેલી, ભૂલ થઈ એના કારણે મારે કાંકીડો થવું પડ્યું. એક વખત દીધેલી ગાય બીજી વખત એની ગાય જો દાનમાં દેવાય તો કાંકીડા થઈને ઊંધા લટકવું પડે. હા, આપણે વાછડો વાછડી પરણાવી દીધા પણ પછી પાછા એના વાછડા વાછડીના બીજી વાર લગ્ન ન થાય, આ નિયમ છે. હવે અત્યારે તો મળતા નથી, કરે શું. એ રાજા નૃગની કથા બતાવી. પછી પૌંડ્રકને ભગવાને માર્યો, એની પણ કથા છે. ત્યારબાદ વિવિધ વાનરનો વધ થયો, એની પણ કથા છે. એના પછી દ્વારિકાનું વર્ણન છે, ભગવાનની દિનચર્યાનું વર્ણન બતાવ્યું. એ કથાને સ્પર્શ કરી ભગવાન ભીમને લઈ જરાસંધની સાથે જે યુદ્ધ કરવા જાય, એ બધા કથા તમે જાણો છો. જરાસંધની સાથે યુદ્ધ થયું અને જરાસંધને ભગવાને ભીમ દ્વારા હણાવ્યો, એની પણ કથા જોઈ, સ્પર્શ કરી. આપણે આગળ આવીએ, મહાભારતના યુદ્ધની અંદર કથા બતાવી, શિશુપાલનો ભગવાને 100 ગાળો આપી અને વધ કર્યો, એની પણ કથા છે. પછી સાલ્વનો ભગવાને વધ કર્યો, એની પણ કથા સ્પર્શ કરી. દંતવક્ત્ર અને વિદુરથનો વધ થયો, એની પણ કથા છે.
પછી ભગવાન બલરામ તીર્થયાત્રા કરવા માટે ગયા, એની પણ કથા છે. અને હવે સુખદેવજીને પરીક્ષિતે પૂછ્યું, બાબા તમે કહેતા હતા કે સાંદીપનીના ઋષિના આશ્રમમાં ભગવાનનો એક મિત્ર હતો, એની કથા મને કહો. કૃષ્ણસ્ય સિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમાં વિરક્તો ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જિતેન્દ્રિય. સુદામા કેવા છે? ઘણા એવું કહેતા હોય એક ગરીબ બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ કોઈથી ગરીબ હોય જ નહીં. દુનિયામાં બ્રાહ્મણ જેવો અમીર કોઈ નથી. અબજો રૂપિયાનો બંગલો હોય કે કરોડો રૂપિયાનો બંગલો હોય, એ બ્રાહ્મણના માટે રાખ સમાન છે. આ બ્રાહ્મણની દ્રષ્ટિ છે. અરે લોકો ભગવાન પાસે માગે, ભગવાન બ્રાહ્મણ પાસે માગે. તમે એવું ના સમજતા કે આપણે બ્રાહ્મણો એનો ગર્વ હોવો જોઈએ આપણે બ્રાહ્મણ છીએ. એ બ્રાહ્મણના મોઢેથી મંત્ર બોલાય ત્યારે જ ભગવાન હલી શકે, નહીં તો ભગવાન પાણી નથી પી શકતો. અને એટલા માટે ભૃગુ જેવા, ભૃગુ જો લાત મારીને કહી શકતો હોય વિષ્ણુને ઉભો થા કૂતો છે શું, અને છતાંય ભગવાન ભૃગુને પૂછે મહારાજ તમને વાગ્યું નથી ને, એ તાકાત બ્રાહ્મણની છે. આપણને ગર્વ હોવો જોઈએ આપણે બ્રાહ્મણ છીએ. હા, બ્રાહ્મણ કોઈથી ગરીબ હોય જ નહીં. તો હવે શું છે, ગાયત્રીનું તેજ ઘટી ગયું, બ્રહ્મ જ્ઞાન ઘટ્યું, એના કારણે કદાચ આપણા વિચારો બદલ્યા. કેવા છે સુદામાજી? બ્રાહ્મણ બ્રહ્મવિત્તમ, જેની પાસે બ્રહ્મનું ધન છે, બ્રહ્મત્વનું ધન છે, અને વિરક્ત છે. વિરક્ત એટલે એકદમ તપસ્વી. અને પ્રશાંત આત્મા જિતેન્દ્રિય, પોતે એકદમ આનંદ, શાંત હોય. આ તો પ્રશાંત, શાંત તો દરેક વ્યક્તિ હોય. પ્ર ઉપસર્ગ છે. વ્યાકરણ ભણ્યા હોય એને ખબર હોય, લઘુ સિદ્ધાંત કૌમુદીની અંદર 24 ઉપસર્ગ છે. પ્ર પર અપસમ અનુ અવ નિસ્નિર દુસ્દુર વિ આંગ નિ અધિ અપિ અતિ એ તે પ્રાદય, એમાં પ્ર ઉપસર્ગ છે. અને એટલા માટે કંકોત્રીમાં આપણે લખીએ પ્રતિશ્રી પ્ર. વિશેષતા જેની અંદર હોય એને કહેવાય પ્ર. તો ભગવાન સુદામાજી પ્રશાંત છે અને જીતેન્દ્રિય છે, એકદમ તપસ્વી યોગી છે. લોકવાયિકા પ્રમાણે ઘણા બધા કથનો એની અંદર કહે કે સુદામાજી દ્વારિકાની અંદર ગયા, પહેલાં તાંદુલ લઈ ગયા, એના ઘરમાં કંઈ હતું નહીં. ઘણી બધી કથાઓ લોકો કરતા. આવો થોડો સ્પર્શ કરીએ. ભગવાનને મળવા માટે ત્યારે જ તમે જઈ શકો કે જ્યારે તમે પોતાના વૈરાગ્યમાં નિર્ધન થઈ જાઓ. સુદામાજીને દીકરાઓ છે, એની પત્નીનું નામ ઘણા બધા કહે છે સુશીલા છે. ભાગવતજીમાં ક્યાંય નામ લખ્યું નથી. એનું નામ કલ્યાણી છે. કલ્યાણી એટલે સારા ચરિત્રવાળી, સારા વિચારવાળી, પોતાના પતિના પગલે પગલે ચાલવાવાળી પતિવ્રતા સ્ત્રી છે. એને સુશીલા કહેવાય. સુશીલા એટલે સારા સ્વભાવવાળી, સારા શીલવાળી. એક દિવસ સુદામાજી પોતાના યજ્ઞ આદિ બ્રહ્મકર્મ કરે છે ને પોતાની પત્ની આવીને કહે કે સ્વામીનાથ, ત્રણ ત્રણ દિવસથી, ચાર ચાર દિવસથી સંતાનોએ કંઈ ખાધું નથી. અને સુદામાને વ્રત છે, અયા ચક્ર વ્રત. મેં મરું
પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથ કે કારણે મને માગતા ન આવે લાજ. ભગવાનની પાસે માગો ને વાલા તો ભગવાન નારાજ ન થાય દેતા, એનું ધ્યાન રાખો. સુદામાનો અયાચક વ્રત છે, કોઈની પાસે લાંબો હાથ ન કરે. ત્રણ ત્રણ દિવસથી છોકરાઓ ભૂખ્યા છે, પણ છતાંય આભાર માને ઈશ્વરનો, કહે મારા નાથ તારી કૃપા છે, જીવતા તો છે ને. અને સાહેબ દુનિયામાં જે ભગવાનની ઉપર ભરોસો મૂકીને બેસી જાય, કદાચ એને કષ્ટી પડી શકે, કદાચ દુઃખ આવે, પણ ભગવાને એની આજુબાજુમાં ફરતો હોય છે. તમે જોજો, અત્યારે પરીક્ષાનો સમય ચાલે છે, બોર્ડની પરીક્ષા ચાલે છે, પરીક્ષા આપનારો વિદ્યાર્થી હોય ને, એની આજુબાજુમાં શિક્ષક ફરતો હોય. એમ જ્યારે જીવનની પરીક્ષા ચાલતી હોય, એની આજુબાજુમાં બોલો ઉપરવાળો શિક્ષક નિરીક્ષક ફરતો જ હોય છે. આપણને ભરોસો હોવો જોઈએ. દુઃખ આવે અને સાહેબ તમે અનુભવ કરજો, ક્યારે ખીચામાં એક રૂપિયો ન, એક રૂપિયો. મને એ વ્યક્તિ મેં જોયેલા છે, અને દીકરીના લગ્ન ઓચિંતાને આવી ગયા હોય, અને કંકોત્રી ખાલી ભગવાનના ચરણમાં મૂકીને ખોળો પાથરીને એમ કે હે ઈશ્વર મારી લાજ રાખજે, તેથી બ્રહ્માંડનો બાપ આવીને પૂરું કરી જાય, અબજો પોતાના કામ ન થાય ને, એવું ગરોડ ગરીબનું કામ થાય. ભરોસાની વાત છે, આપણને ભરોસો. એમ સુદામાજીને કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ છે. રોજ કહે દેવી હું ભણતો ને ત્યારે મારો એક મિત્ર હતો ભગવાન કૃષ્ણ, અત્યારે દ્વારિકાનો રાજા છે. અને સુશીલા કહે કે સ્વામીનાથ તમે રોજ કહો છો કે મારો મિત્ર હતો અત્યારે રાજા છે, તો એક વખત જાઉં. સુદામા કહે દેવી હું ત્યાં જઈને શું કરું, મારે તો અયાચક વ્રત છે, હું માગી શકું નહીં. બોલે ત્યાં માગવાની જરૂર નથી, તમે માગો કે ન માગો એને વગર માંગે દેવાની ટેવ રાખી છે, તો તમે ત્યાં જઈને ઊભા તો રહેજો. સુદામાજી કહે દેવી હવે કેટલા વર્ષ થયા અમે ભણતા, હવે તો કદાચ એ મને ઓળખતો હશે કે નહીં ઓળખતો હોય કોને ખબર, અને કદાચ હું ત્યાં જાઉં મને ઓળખે, અને એના લગ્ન થયા હોય, એના ઘરે દીકરા હોય, અને એ મારી પાસે આવી અને કંઈક ખાવાનું માગે તો હું શું આપું. અને વાતે સાચી સજ્જનો, અમુક જગ્યાએ જાઉં ને ત્યાં ખાલી હાથે ક્યારેય ન જવું જોઈએ. શાસ્ત્ર એવું કહે કે ગુરુના ચરણમાં જાઓ ત્યારે ખાલી હાથે ન જવાય, બ્રાહ્મણના ઘરે જાઓ, બ્રાહ્મણના ચરણમાં જાઓ ત્યારે ખાલી હાથે ન જવાય, કોઈ દીકરીના બેન દીકરીના ઘરે જાઓ તો કોઈ દી ખાલી હાથે ન જવાય, અને ક્યાંક નાનું છોકરું ઘરમાં હોય ને એવા ઘરે જાઓ તો ખાલી હાથે કોઈ દિવસ ન જવાય. સુદામાજી કહે દેવી હું શું આપું, મારી પાસે માગશે. સુશીલા કહે કામ કરો, બાજુમાંથી હું થોડાક પૌવા લઈ આવું, આપણે ઉછીને લઈએ, આપણા ઘરમાં તો કઈ છે નહીં, કારણ કે ત્રણ ત્રણ દિવસથી છોકરાઓએ ખાધું નથી. ચૂલા ઉપર અગ્નિ છે, અગ્નિ ઉપર તપેલું છે, તપેલામાં ખાલી પાણી છે. છોકરા ઊભા થઈને કહે કે માં મને ભૂખ લાગી, ત્યારે સુશીલા કહે છે કે બેટા હમણાં બની જાય ને એટલે આપું. એમ કરતા કરતા રાત પડે, છોકરા સૂઈ જાય, ઓઢાડવા ચાદર નથી, તો ચૂલાની જે રાખ હોય એ રાખ છોકરાને ઉપર ચોપડી દે કે મારા દીકરાને ઘરમાં ટોરે. આવી પરિસ્થિતિની અંદર ઘરમાં કઈ નથી, સુશીલા બાજુમાં ગયા. એક ભાઈને ઘરે જઈને કહે છે કે મને થોડાક પૌવા આપો ને, હું તમારા ઘરનું કામ કરીશ.
અને તમારું ઋણ ચૂકવી દે. ત્રણ મુઠી પૌવા લીધા, આવી ઘર ઓટલી બાંધે, પણ સેની એક કપડું હારું પહેરવા નથી. અને સાહેબ ઈશ્વર જ્યારે રાજી થાય ને, મને બે દિવસથી એક જણા એમ કહે છે, ભાઈ એમ કહે છે કે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ લેજો નરસિંહ. પણ મારા વાલા, નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધની કથા કરવા 3 કલાક જો, હું તમને યાદ કરાવી દઉં છું કે જ્યારે ભગવાન રાજી થાય ને ત્યારે સોનાના ખાટલા અને સોનાના પાટલા બે ઘરમાં આવી જાય. આ સુશીલાએ સારું કપડું પહેરવા નથી, એ ફાટેલા તૂટેલા કપડાં એની પોટલી બનાવી, એક કપડાં ઉપર બીજું કપડું, અને જ્યાં એને ગાંઠ મારવા જાય તો ચીરાઈ જાય, એમ કરતાં કરતાં ત્રીજું કપડું, 4-4, 5-5 કપડાઓ ભેગા કરી નાની એવી પોટલી બનાવી સુદામાજીને આપી અને કહ્યું કે જાઓ દ્વારકાધીશને કહેજો અમે નિત્ય 11 નું વ્રત કરીએ છીએ. એટલું દ્વારકાધીશને કહેજો. મહારાજ ધીરે ધીરે ડગલા ભરતા ભરતા સુદામાજી નીકળે છે, ટૂંકમાં દ્વારિકાના દરવાજે પહોંચે છે. ઘણા એવું કહેતા હોય કે દ્વારપાલોએ રોક્યા, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી બ્રાહ્મણને અંદર જતા રોકી શકે. પણ એક એની અંદર એક ગ્રંથિ એવી છે, વ્યવસ્થાને માન આપવું જોઈએ, એ સુદામાજીએ એ ફોલો નિયમ કર્યો છે. બાકી દ્વારપાલોએ સુદામાન નથી રોક્યો. અરે દ્વારપાલો કનૈયા સે કહે દો દરપે સુદામા ગરીબા ગયા હૈ. દ્વારપાલોની કઈ તાકાત છે સુદામાને? કૃષ્ણ જેવો કૃષ્ણ દોડતો થઈ જાય સુદામા નામ સાંભળીને, એ દ્વારપાલો રોકી શકે? પણ એક ભાવ છે, ખોટું છે એવું નથી કે, પણ આ એક ભક્તોની ભાવના. દ્વારપાલને કહે છે સુદામાજી કે ભાઈ હું વટે માર્ગું છું, પોરબંદરથી આવ્યો છું, હવે તમારા કૃષ્ણ અહીંયા છે, એ મારા મિત્ર છે, એ ક્યાં રહે છે? આવું પૂછ્યું, કારણ કે ઘણા વર્ષ થયા એટલે મળ્યા નથી, જોયા નથી. એટલે દ્વારપાલોએ કહ્યું કે તમે કોણ છો? તો કે પોરબંદરથી આવું છું. બરાબર. શું દાવો કરો છો? તો કે કૃષ્ણ મારો મિત્ર. અને સુદામાની સામે જોયું ને તો એક હાડ પિંજર જેવું શરીર ઊભું હોય એમ સુદામા ઊભા છે અને એની મશ્કરી ઉડાવે છે. તારો મિત્ર સુદામા? કહે કૃષ્ણ. પણ પછી બધાય તો એવા ન હોય ને. બીજો દ્વારપાલ હતો, એને એમ થયું કે ના કદાચ બ્રાહ્મણ સાચું કહેતા હશે, લઈને જવું, જઈને કહું. ગયા, દોડતો દોડતો જઈ અને દ્વારકાધીશનો જય હો કરીને ઊભો રહ્યો. દ્વારકાધીશે પૂછ્યું છે, બોલો. અને કહે છે, પ્રભુ કોઈ એક ગરીબ બ્રાહ્મણ આવ્યો છે. ભગવાનની આંખ ઊંચી થઈ ગઈ છે, શબ્દ સાંભળ. કોઈ ગરીબ બ્રાહ્મણ આવ્યો છે અને ભગવાને સીધા ડોળા કાઢ્યા. પોરબંદરથી આવ્યો છે ભગવાન ઊભો થયો અને નામ એનું સુદામો છે. સુ દા એટલું બોલ્યો તો ભગવાન દોડીને નીકળ્યો બા. અને માં કહેતા તો દરવાજે રાણી પટરાણી બધી પાછળ દોડે, રાજ્યના દ્વારિકાના નગરના માણસો પાછળ દોડે કે આ દ્વારકાધીશ આજ ગાંડા થયા કે હું. સીધો જઈ ભેટી લીધો, તેડી લીધો સુદામા. જેમ બાજ પક્ષી શિકાર કરવા નીકળે અને એક સર્પને પકડે અને જેમ ચોંટી જાય પછી બાજ સિવાય કઈ ન દેખાય, એમ સુદામાને જ્યારે ભગવાનને તેડ્યો ને ત્યારે સુદામા નહોતો દેખાતો, માત્ર એક કૃષ્ણ જ દેખાતો હતો. સુદામાને તો કૃષ્ણ અંદર હમાવી લીધો એવું લાગતું. આ દ્રશ્ય જ્યાં જોયું એટલે બધા જોવે કે આ મહેમાન છે કોણ. હા,
સુદામા તો બિચારા શરમમાં ઠાઠમાટ જોવે, આ તો દ્વારિકાનો રાજા છે ભાઈ, સોનાની નગરીના મહેલ. સુદામા જે આમ જોતે, ઘડીક થાય તો આમ જોવે. હાલતા હાલતા ગયા સુદામા, કૃષ્ણની સાથે મહેલમાં પ્રવેશ કરી. સુદામાને બેસાડ્યા કૃષ્ણએ પોતાના સિંહાસન, પોતાના સિંહાસન ઉપર બેસાડી અને સુદામાના ચરણ ધોવા માટે બધી જ રાણીઓને આજ્ઞા કરી, જાઓ ગરમ જલ લાવો. હવે આ તો દ્વારિકાધીશનો ઓર્ડર છે, કોઈ ઊભા ન રહે. બધી રાણીઓ વ્યવસ્થા કરવા ગઈ. ભગવાન કહે આ તો મોડું કરશે. ભગવાને પોતાની આંખના આંસુડા સુદામાના ચરણ ઉપર એટલા પાડ્યા છે, એનાથી ભગવાને પોતાના ચરણ ધોયા છે. અંગડા ઘસે છે જેની આઠ પટરાણી, અને ખુદ ત્રિકમ રડે એના ઉપર પાણી. હે, વિચાર તો કરો સાહેબ. પછી તો સુદામાને ભોજન કરાવ્યું, બેઠા, અને પછી ભગવાને કીધું, હે સુદામા તારા લગ્ન થઈ ગયા? બોલે હા. તારે ઘરે દીકરા છે? બોલે હા. સુદામાજીને પૂછે એટલો જ જવાબ આપ્યો. સુદામા એક શબ્દ બોલતા નથી, કારણ કે સુદામાના મનમાં એમ છે કે આમાં આ જોતો ખરો, આમાં હું બોલું. ઘણી વખત ઘણા મોટા માણસના ઘેર જઈને તો આપણે મૂંગા દહી રહેવાય. અચ્છા સુદામા, આપણે સાંદિપની ઋષિના આશ્રમમાં ભણતા હતા, યાદ છે તને? બોલે હા. પછી એક વખત આપણને ગુરુ માતાએ પૌ આપ્યા હતા, યાદ છે તને? તો કે હા. એ આપણે વનમાં ગયા હતા જંગલમાં કાષ્ટ લેવા માટે? બોલે હા. પછી જો ને તું ઉપર બેઠો બેઠો ખાઈ ગયો તો ને હું રહી ગયો તો યાદ છે? તો કે હા. તો કે લાવ ખેંચી પોટી. ભગવાન ઝૂંટવી લે, નો આપો ને તો. આવી કથા હાલતી હોય, 10 લાખ રૂપિયા એમનેમ પડ્યા હોય, અને જો નો દીધા તો ભગવાન એમનેમ ઝૂંટવી લે. હા, કારણ કે હદબારું ભગવાન કોઈ પણ રહેવા દેતો જ નથી, એના રસ્તા કરી જ દે. સુદામાની પાસેથી એ પોટલી ખેંચી, એક ગાંઠ, બીજી ગાંઠ, ત્રણ ત્રણ ચાર ચાર જે ગાંઠો વાળેલી હતી ખોલી, અને ભગવાનની આંખમાં આંસુડાની ધાર છે, અને જ્યાં એ પૌવાને જોયા, એક મુઠ્ઠી લીધી મોઢામાં મૂક્યા, બીજી મુઠ્ઠી લીધી મોઢામાં મૂક્યા, અને ત્રીજી મુઠ્ઠી લઈને જ્યાં મોઢામાં મૂકવા જાય ત્યાં રૂકમણી હાથ પકડ્યો, ઉભો રે મારા વાલા. કૃષ્ણ રૂકમણીની હામે જોવે, દેવી કેમ? રૂકમણી કે અમને દઈ દેવી છે? આ અષ્ટસિદ્ધિ નવ નિધિ તો આપી દીધી, હવે અમે છીએ એ બધું સુદામાની ઘેર દાસી તરીકે જાવું, એની કથા રહેવા દો. લાવો અમને પ્રસાદી આપ. બધાએ પ્રસાદી લીધી, પછી બેઠા. પછી સુદામાને થોડોક સંકોચ દૂર થયો, એટલે કૃષ્ણને પૂછ્યું કે હે કનૈયા, તારો ઠાઠમાઠ અહીંયા બહુ લાગે છે, તારા લગ્ન થયા? કૃષ્ણ કે હા. લે હું તને પરિચય કરાવું, પણ આશીર્વાદ આપવા પડશે. સુદામા કે તારા ઘરે હું આવ્યો છું, શું કામ આશીર્વાદ ન આપ, બોલાવ. કૃષ્ણએ બધી પટરાણીને કીધું, લાઈન સર આવો, ભૂદેવના આશીર્વાદ લેવાના. રૂકમણીજી આવ્યા. સુદામાએ કીધું, અખંડ સૌભાગ્યવતી ભવા. જામવતી આવ્યા, અખંડ સૌભાગ્યવતી ભવા. સુદામા કૃષ્ણની સામે આ બધું તો કે આ બધી આપણી આશીર્વાદ ચાલુ રાખો. એક, બે, ત્રણ, ચાર, આઠ, દસ. પછી સુદામા થાક્યા બોલતા બોલતા, એટલે ખાલી આમ કરે નીકળો. પછી સુદામાને સામે ભગવાને જોયું કે આ થાકી જશે,
એટલે સુદામાએ પછી કૃષ્ણ ભગવાન સુદામા કે કામ કર, બધી રાણીને સામે ઊભી રાખી દે, હું અહીંથી કહી દઉં કે અખંડ સૌભાગ્યવતી ભવ, નકે મારું સૌભાગ્ય અખંડ નહીં રહે. પાછું ટ્રાફિક પોલીસ વાળા હોય ને, તમે જોજો એ સવારમાં આવે ને તો ઘણીક વાર બોલે આવવા દો જવા દો, બપોર થાય ને પછી જોજો, પછી ખાલી પેલી સીટી મારે આવવા દો અને જવા દો, હાંસ થાય ને તો ખાલી હાથ જ આમ કરે કરે ને હું કામ, નકે હાંસ થાય ગુજરી જાય, રેશન કાર્ડ માંથી નામે નીકળી જાય. એમ સુદામાએ બધી જ રાણીઓને આશીર્વાદ આપ્યા. પછી તો ભગવાન પાસે સુદામાએ ઘણી બધી વાતો કરી પણ કઈ માગ્યું નહીં. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, છ છ મહિના સુધી સુદામો રોકાણો, એને યાદ ન આવ્યું, એના મનમાં એમ હતું. પછી એક દિવસ ભગવાન કૃષ્ણએ પૂછ્યું, સુદામા મારા ભાભીએ કઈ મારા માટે સંદેશો કેવડાવ્યો? બોલે હા, એણે એમ કીધું છે, કૃષ્ણ અમે રોજ અગિયારસ કરીએ છીએ હો, હા આનો મતલબ છે ને એ થાય કે અમે રોજ ઉપવાસ કરીએ છીએ, અમારા ઘરમાં કઈ છે નહીં. સાહેબ એક વસ્તુ કહેતા યાદ રાખજો, જીવનની અંદર ભગવાનની પાસે જાઓ, ન હોય ને તો એમ કહો ને કે ઈશ્વર તારી કૃપાથી અમારી પાસે બધું છે, તો આ બ્રહ્માંડનો બાપ રડવા મળે. સુદામા કહે છે, કનૈયા ઘણા દિવસ થઈ ચૂક્યા, હવે મને મારું ઘર યાદ આવે, હું જાઉં. છ છ મહિના થઈ ચૂક્યા છે, સુદામાજીને વળાવવા માટે ભગવાન કૃષ્ણ સુદામાની સાથે બીજી ઘણી બધી કથાઓ છે, વ્યાખ્યાનકારો સાહિત્યકારો એવું લખે છે. સુદામાજી ધીરે ધીરે એને ઝાંખી હોય લાવો, ધીરે ધીરે નગરમાંથી નીકળ્યા છે અને પોરબંદર તરફ જાય છે. આવો એ ઝાંખી આપણે સુદામાને કરી લઈએ, કારણ કે પ્રસંગ આપણે પૂર્ણ કરવાનો છે થોડા સમયમાં, એટલે આપણે સુદામાજીને વધારે. શરીર સુકાણા જેના એ રુધિર રાણા, શરીર સુકાણા જેના એ રુધિર રાણા, આખડી ના તેજ તોરે રાણા, એ સુકાઈ જાય સાંભળા રે, એ સુદામા જી દ્વારી કામાવારે દર્શન કરવા નાથ મારે, એ જ દર્શન નાથ મારે. માતે નથી મોડિયા ને પગમાં નહીં પગર નો રે કસોટો રે દર્શન કરવા એ નાથ ના રે. સુદામાજી સુદામાજી સુદામા
नाथ नारे री ए जी दर्शन करवा हम नाथ नाम रे सुनने वालो ए दोड़ा गिरधारी नाम रे सुनने वालो दोड़ा गिरधारी त्रितम जी अलीदा सुदामान केड़ी रे आसुड़ावा आख मारे कृतम जी अलीदा सुदा मान तेरी रे आसुड़ावा आख मारे अंगड़ा कसे छे गोने अष्टपट नाड़ी अंगड़ा कसे छे अष्टपट नाड़ी रुक्ष पाणी रेड़े उना उना पाणी એ પખાડે પોતે સામડો સુદામાજી સુદામાજી એ બ્રાહ્મણ સુદામોજી સુદામાજી દ્વારી કામાવારે દર્શન કરવા नाथ नारे दर्शन करवा हे नाथ नारे आओ સુદામાની આપણે ઝાંકી કરી. હવે સુદામાને કૃષ્ણ બંને વાતો કરે છે. હવે થોડી વાર આપણે સીધા પહોંચીએ પાછા પોરબંદર તરફ. ઝાંખીના દર્શન બાકી હતા એટલે ભજનમાં આપણે ઝાંખી કરી લીધી. તો સુદામાજી પાછા 6 મહિના પછી પોરબંદરમાં જાય છે. ઘરે પહોંચવાની તૈયારી જોવે છે તો એની ઝૂંપડી નહીં, જોવે છે તો કંઈ નહીં. છોકરાઓ એ કિલોલ મજામાં કરે છે. ભગવાને બધું આપી દીધું છે. ગોરાણીએ ઉપરથી બૂમ મારી, અરે દેવ, એ ભૂદેવ. સુદામા આમ ઊંચું જોઈને જોવે, અરે દેવી તમે કોણ? માતાજી અહીંયા મારું ઘર હતું. અરે હું ઈ, તમે અહીંયા ઉપર આવી જાઓ. જેથી મારો હાથ 1000 હાથથી આપી દઈ ને પછી કોઈની સામે માગવું ન પડે. સુદામાજીની કથા કહી સુખદેવજી આગળ પરીક્ષિતને કહે છે. એક દિવસ કુરુક્ષેત્રમાં બધા જ યાદવોને નંદબાબાને યશોદાને ભગવાન કૃષ્ણ મળે છે. ત્યારે ગોવાળિયાઓ ભગવાન કૃષ્ણને ભેટે છે. જશોદાજીએ થાળીમાં માખણ પીરસીને કનૈયાને ખવડાય. એની વખતે ઠાકોરની આંખમાંથી આંસુડાની ધાર થઈ. આટલા વર્ષ સુધી દેવકીના હાથે કોઈ દી કૃષ્ણએ માખણ ન ખાધું, એ કુરુક્ષેત્રમાં યશોદાજીએ માખણ આપ્યું અને કનૈયાએ ખાધું. એ કથાને સ્પર્શ કરી અને પછી દેવકીએ કહ્યું કે હે કૃષ્ણ, તું બધાને બધું આપે તો મારા 6 દીકરા મૃત્યુ પામ્યા, એ 6 એ 6 તારા ભાઈના મને દર્શન કરાવ. ત્યારે ભગવાન કૃષ્ણ પૂર્વના 6 બાળકો ઋષિઓના શ્રાપથી અસૂયોનીમાં પ્રાપ્ત થયા હતા એ 6એ 6 દીકરાને લાવે છે, પોતાની માતાને સોંપે છે.
અને મા એને સ્તનપાન કરાવી અને પાછા પોતાના સ્વધામમાં જાય છે. આ દસમ સ્કંદને પરમાત્માના ચરણમાં અર્પણ કરી અને આવો અગિયારમા સ્કંદમાં પ્રવેશ કરીએ, એને કહેવાય મુક્તિ લીલા. અગિયારમો સ્કંદ છે, ભગવાનનું મુખ છે અને એમાં વ્યાસજી કહે છે, ભગવાન કૃષ્ણ અને બલરામ યાદવોની સાથે ઘણા બધા દૈત્યનો સંહાર કર્યો અને ભગવાને એક દિવસ વિચાર્યું કે આ 56 કોટી યાદવો છે, હવે આને કોઈ જીતી શકે એમ નથી, તો આના માટે મારે શું કરવું. તો એક વખત પ્રભાસ ક્ષેત્રની અંદર ભગવાન ત્યાં બધાની સાથે ગયા છે. વનમાં બધા છોકરાઓ રમે છે, ત્યાં સામ જાંબુવતીનો દીકરો સાંભ એણે ઋષિઓની મશ્કરી કરી, પેટે એક મૂસળ બાંધી અને પેટ મોટું કરી અને જૈન પૂછ્યું કે બાબા મારા પેટની અંદર દીકરો આવશે કે દીકરી. ત્યારે ઋષિઓનો શાપ લાગ્યો કે તારા પેટમાં જે આવશે તમારા આખા કુળનો કાળ બનશે, તમારા કુળનો નાશ કરશે. ત્યારે એ પછી ઉગ્રસેનજી પાસે ગયા, ઉગ્રસેને એને ઘસ્યું ઘણું બધું, એ થોડું બધું દરિયામાં નાખી દીધું, માછલી ગળી ગઈ. માછલીના પેટમાંથી એક માછલીના જે શિકાર કરવાવાળા હોય એની પાસે આવ્યું, એની પાસેથી પરાધી પાસે આવ્યા, એની પાસે એનું બાણ બનાવ્યું. આ બાજુ યાદવો મદોન્મત્ત થઈ મદિરાનું પાન કરી એકબીજા પોતપોતાના હાથે મરાયા છે એની પણ કથા બતાવી અને ભગવાન કૃષ્ણ પોતાના કુળનો સંહાર કરી અને છેલ્લે પ્રભાસ ક્ષેત્રની અંદર જઈ એક ઝાડની નીચે જઈને બેઠા છે. એ સમય શિકારી પારાધી આવે છે. પારાધીને એમ છે કે આ કોઈ શિકાર છે, એને તીર ચલાવી અને ભગવાન કૃષ્ણના ચરણમાં માર્યું છે. ભગવાનની પાસે આવીને કહેવા લાગ્યો, પ્રભુ મને ખબર નહોતી આપ હતા, નહીંતર હું બાણ ન છોડત. ત્યારે ભગવાન કહે છે કે તારી ઈચ્છા પૂરી થઈ, જેમ મેં તને પૂર્વજન્મમાં વાલી તરીકે છેતરીને બાણ માર્યું આજ તે મને માર્યું, તારો મારો હિસાબ ચૂકતો, હવે તું જા મારી લીલા સંપૂર્ણ કરી અને હું જાઉં છું સ્વધામ માટે. એ સમયે બદ્રિકાશ્રમ જવા માટે ઉદ્ધવ અને વિદુરને મળે છે, અર્જુનને મોકલે છે દ્વારિકામાં સમાચાર દેવા માટે પોતાની સ્ત્રીઓને. દ્વારિકા અર્જુન આવે છે, ઉદ્ધવજીને ભગવાન બ્રહ્મજ્ઞાન આપે છે, પેલી પાદુકા આપી અને કહ્યું કે તમે જાઓ બદ્રિકાશ્રમમાં, હું મારી લીલા સંપૂર્ણ કરું છું. ત્યારબાદ ભગવાન કૃષ્ણ પોતાના પ્રાણને બ્રહ્મરંધ્રમાં ચડાવી ભગવાન પોતે સ્વધામ ગયા. બોલો શ્રી ભાગવત ભગવાન દ્વારિકાધીશ, ભગવાન સ્વધામ ગયા. આપ બધા એ કથા જાણો છો. ત્યારબાદ નવ યોગેશ્વરોની કથા સુખદેવજીએ પરીક્ષિતને કહી, કવિ હરિ અંતરિક્ષ પ્રબદ્ધ પિપ્પલાદ આવિર્હોત્ર દ્રુમિલ ચમસ કરભાજન આ નવ યોગેશ્વરોની કથા કહી. ત્યારબાદ દત્તાત્રેયના 24 ગુરુ ધારણ થયા એની પણ કથા કહી. એની અંદર પૃથ્વી, તો પૃથ્વી પાસેથી શું કામ દત્તાત્રેય ગુરુ ધારણ કર્યા એની કથા છે. વાયુ આકાશ જલ અગ્નિ ચંદ્રમા સૂર્ય કબૂતર અજગર માછલી વૈશ્યા સમુદ્ર પતંગિયું મધમાખી હાથી બાળક પારધી ઈયળ કરોળિયો ટીટોળી અને કન્યા અને બાણ બનાવનાર લુહાર, આ 24 એ 24 ને દત્તાત્રેય ગુરુ ધારણ કર્યા. ત્યારબાદ કલિયુગનું વર્ણન છે, કલિયુગની અંદર કેવી કેવી પરિસ્થિતિ થશે એ પણ કથા ભગવાને બતાવી. સુખદેવજી મહારાજે કલિયુગની અંદર કેવા માણસો થશે એની પણ આખી કથા બતાવી. આપણે ટૂંકમાં સ્પર્શ કરતા જઈએ, કલિયુગની અંદર પૈસાવાળા હશે એની બોલબાલા થશે. યસ્યાસ્તિ વિત્તમ સનરઃ કુલેન સપંડિતસ્ય શ્રુતવાન ગુણજ્ઞ સયૈવ વક્તા સચ દર્શનીય સર્વે ગુણા કાંચનમાશ્રયંતિ. જેની પાસે પૈસા હશે
એ કુલીન ગણાશે. જે સારું બોલતો થઈ જશે બે શબ્દ એ વક્તા ગણાશે. આ કલયુગનો નિયમ છે. જે દર્શન એટલે કે જોવાથી જે આકર્ષણમાં આવતો હોય એ વ્યક્તિ સારો ગણાશે. વાળના આભૂષણો રહેશે, વિધવાનારી શણગાર સજશે, અને પરણેલી સ્ત્રીના મોઢા ઉપર કે એના શરીર ઉપર શણગાર નહીં હોય. વિદ્યાઓ લુપ્ત થઈ જશે, દંભે માણસો પકડશે. તીર્થની અંદર તીર્થનું મહત્વ નહીં રહી, માત્ર ને માત્ર પોતાના પેટ માટે જીવશે. દીકરો બાપનો નહીં રહે ને બાપ દીકરાનો નહીં રહે. મા બાપ પ્રત્યે પ્રેમ કલયુગની અંદર ઓછો થતો જશે, વૃદ્ધાશ્રમો ચાલુ થશે, પોતાના દીકરા પોતાના મા બાપને નહીં સાચવે. આવો ઘોર કલયુગ આવશે. એ રાજા, કલયુગમાં ગાયોની હત્યા થશે, વનસ્પતિઓમાં રસ ઘટી જશે, ધરતીમાંથી અનાજ ઘટી જશે, પાણી પોટલીમાં વેચાશે, અને ગાયની અવસ્થા, ગાયનું શરીર બકરી જેવડું થઈ જશે. જેમ બકરી ઊભી હોય એવી ગાય લાગશે કલયુગમાં. કલયુગના પ્રભાવથી લોકો બધા સ્વાર્થી બનશે. સુખદેવજી કહે છે, રાજા, જ્યાં ભગવાનનું નામ હશે ત્યાં કલયુગ પ્રવેશ નહીં કરે, પણ જ્યાં ભગવાનનું નામ નહીં હોય ત્યાં કલયુગ પ્રવેશ કરશે. અને જ્યારે અધર્મ વધશે, ધર્મનો નાશ થવા લાગશે, ત્યારે સંબલ નામના ગામની અંદર વિષ્ણુ શર્મા બ્રાહ્મણને ત્યાં એક અવતાર થશે કલ્કી સ્વરૂપે, અને એ પાછો નવા રાજ્યની સ્થાપના કરશે. ધર્મના ચાર ચરણ, સત્ય, દયા, દાન, તપ, સતયુગમાં ધર્મ પૂર્ણ રૂપે હોય છે, એની સ્થાપના થશે. ત્રેતામાં ધર્મનું એક ચરણ ઓછું થાય. આ યુગમાં ધર્મ ત્રણ ચરણે ઊભો હશે. દ્વાપરની અંદર ધર્મના બે ચરણ રહેશે, 50% ધર્મ અને 50% અધર્મ રહેશે. કલયુગની અંદર આ યુગમાં એક ચરણ રહ્યું છે અને એ છે દાન. આ કલયુગમાં જે દાન કરશે એ તરી જશે, અને આવી રીતે કીર્તન કરતા રહેશે એ કલયુગની અંદર તરી રહેશે. આવી સુખદેવજીએ પરીક્ષિતને કથા કહી. અંતિમ ઉપદેશ ભગવાન સુખદેવજી મહારાજ પરીક્ષિતને આપે છે. રાજા, જ્યાં સુધી હવે હું બેઠો છું ત્યાં સુધી તક્ષક અહીંયા આવશે નહીં, માટે હવે હું જાઉં પછી તક્ષક આવે. પરીક્ષિત મહારાજે ગુરુદેવની પ્રાર્થના કરી, સજેલ નેત્રએ ગુરુદેવની પૂજા કરી, સુખદેવજી મહારાજને વંદન કરી. સુખદેવજી પરમ યોગી નીકળી ગયા. આ બાજુ પરીક્ષિતે પોતાના શ્વાસને બ્રહ્મરંધ્રમાં ચડાવી ભગવાન કૃષ્ણચંદ્ર દ્વારિકાધીશનું સ્મરણ કરી, પોતાના શ્વાસને બ્રહ્મરંધ્રમાં ચડાવી પોતાના દેહને ત્યાગ કર્યો છે. આ બાજુ પછી તક્ષક આવે છે. તક્ષકે દંશ પરીક્ષિતને નહીં પણ પરીક્ષિતના શરીરને માર્યો છે. જેને રક્ષા ભગવાન કરતો હોય, જેને ભગવાને બચાવ્યો હોય, એને શું તક્ષક મારી શકવાનો? અને પરીક્ષિત મહારાજને ત્યારે તક્ષક દંશ મારે, આકાશમાંથી દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી જય જયકાર કર્યો. બોલો શ્રી પરીક્ષિત મહારાજ. પરીક્ષિતજી સ્વધામ ગયા. આ બાજુ સુતજી સૌનકાદી મુનિઓને કહે છે કે હે મુનિવરો, પછી પરીક્ષિતનો દીકરો જન્મે જઈ એને સર્પ યજ્ઞ કર્યો. આખા દુનિયામાં જેટલા સર્પ હોય બધા એને હોમી દઉં, પણ ત્યાં આસ્તિક મુનિ આવે છે, આસ્તિક મુનિ રોકે છે. એની કથા આખી વિશેષ દેવી ભાગવતમાં છે કે સુકામ સર્પ યજ્ઞમાં હોમાણા, એની પણ કથાઓ એનું વિવરણ છે. આપણે આગળ જઈએ, ભગવાનના ચરણમાં 12 સ્કંદ અર્પણ કરીએ. અને હુંડી છે, હુંડી એટલે પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી કદાચ કોઈ આવ્યું હોય, કોઈ ન આવ્યું હોય, તો આપણે આ દિવસ સુધીમાં કઈ કઈ કથા કરી એનું આખું લિસ્ટ, એને કહેવાય હુંડી. એ હું તમને સંક્ષિપ્તમાં 5 મિનિટમાં કહી દઉં છું. પ્રથમ સ્કંદમાં પહેલાં તો આપણે મહાત્મ્ય સાંભળેલું. પ્રથમ સ્કંદની અંદર પરીક્ષિતની કથા, નારદજીનું આખ્યાન સાંભળ્યું, પરીક્ષિત રાજાને બ્રાહ્મણનો શાપ મળ્યો એ કથા સાંભળી, પરીક્ષિત સુખદેવજી પાસે કથા શ્રવણ કરવા ગયા એ કથા પણ આપણે સાંભળી.
બીજા સ્કંદની અંદર નારદ અને બ્રહ્માનો સંવાદ છે. ભગવાનના અવતારોનું વર્ણન, વિરાટ પુરુષની ઉત્પત્તિનું વર્ણન, એ કથા પણ આપણે સાંભળી ભગવાનના ચરણમાં બીજો સ્કંદ અર્પણ કરીએ. ત્રીજા સ્કંદની કથા વિદુર અને ઉદ્ધવનો સંવાદ, વિદુર મૈત્રેયનો સંવાદ, પૃથ્વી અને પંચમહાભૂતની ઉત્પત્તિ, બ્રહ્માંડની ઉત્પત્તિ, ભગવાન વરાહ દ્વારા હિરણ્યાક્ષનો વધ, જીવ સૃષ્ટિની કથા, મનુ અને શત્રુપા દ્વારા મનુષ્યની ઉત્પત્તિ, કપિલ ભગવાનનું પ્રાગટ્ય, એ કથા પણ આપણે સાંભળી એ પણ ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. ચોથા સ્કંદમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પ્રકરણ છે. એમાં 9 માનસ પુત્રોની ઉત્પત્તિ, 10 પ્રજાપતિઓના યજ્ઞની, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિદ્વાંસ થયો એની કથા, ધ્રુવ ચરિત્ર, પૃથુ રાજાની કથા, આ બધા જ ચરિત્રોને આપણે સાંભળ્યા. પંચમ સ્કંદમાં પ્રિયવ્રત રાજા, ઉત્તાનપાદ એની કથાઓ પણ આપણે સાંભળી. છઠ્ઠા સ્કંદમાં અજામેલ આખ્યાન, વૃત્રાસુરની કથા, અને એ પણ ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. સાતમા સ્કંદની અંદર આપણે પ્રહલાદ ચરિત્ર, ઋષિ ચરિત્ર સાંભળ્યું, એ પણ ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. અષ્ટમ સ્કંદની અંદર મનવંતરોની કથા, ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથન, ભગવાન વામનનું પ્રાગટ્ય, દેવાસુર સંગ્રામ, એ કથા પણ આપણે સાંભળી. નવમ સ્કંદની અંદર સૂર્ય અને ચંદ્રવંશની કથાઓ આપણે સાંભળી. દસમ સ્કંદની અંદર ભગવાન કૃષ્ણના બાલ ચરિત્રની કથાઓ આપણે સાંભળી. એકાદશ સ્કંદની અંદર બ્રાહ્મણોના શાપથી યાદવોનો સંહાર થયો એની પણ આપણે કથા સાંભળી. દ્વાદશ સ્કંદની અંદર ચાર યુગ એનું વર્ણન આપણે સંક્ષિપ્તમાં જોયું. અને આ બધી કથાઓને ભગવાનના ચરણમાં અર્પણ કરી બે શ્લોકની અંદર બધાએ બે હાથ ઊંચા કરી, હું જે બોલાવું એ બોલવાનું છે. આ ભાગવતજીના છેલ્લા બે શ્લોક છે, એ બે શ્લોક તમે બોલશો એટલે આખા ભાગવતનું ફળ તમને બધાઈને મળશે. બધાએ બે હાથ ઊંચા કરીને બોલો. ભવે ભવે યથા ભક્તિ, ભવે ભવે યથા ભક્તિ, પાદયો સ્તવ જાયતે, પાદયો સ્તવ જાયતે, તથા કુરુષ્વ દેવેશ, સર્વપાપ પ્રણાશન, સર્વપાપ પ્રણાશન, પ્રણામો દુઃખ શમન, પ્રણામો દુઃખ શમન, તમ નમામે હરેમ પર, તમ નમામે હરેમ પર. હે ઈશ્વર, હે પ્રભુ, હે દ્વારિકાધીશ, ભવે ભવે યથા ભક્તિ, આ ભવમાં નહીં દરેક ભવની અંદર અમને ભક્તિ મળે એવી અમારા પર કૃપા કરજે. એ કથા પરમાત્માના ચરણમાં વિરામ કરીએ અને 2 મિનિટ આપણે ભગવાનનું સંકીર્તન છેલ્લે કરીએ અને પછી કથા વિરામ તરફ આપણે જવા જોઈએ. હરે રામ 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 સીતા રામ રામ, હવે જે બોલાશે એ વ્યાસપીઠની વાણી નહીં, હવે જે બોલાશે એ રાહુલ દાદા બોલશે. અત્યાર સુધી બોલતા હતા
એ વ્યાસપીઠની વાણી આની મર્યાદા જે હતી એ મર્યાદાનું સંપૂર્ણપણે બને એટલું પાલન મેં કર્યું. પણ હવે જે બોલ્યું એ મારે સાત દિવસની અંદર ભાવે કુભાવે જાણતા અજાણતા કદાચ કોઈને કહેવાનું હોય ન કહેવાનું હોય અને એ જો મારાથી કંઈ ભૂલ થઈ હોય તો આપ સજ્જનો બધાએ ક્ષમા કરજો. બીજું, મને એક વાતનો આનંદ છે કે ઉજ્જનવાળા ગામની અંદર આપણે બ્રાહ્મણો થઈને કથા કરાવીએ છીએ અને આનાથી મોટો બીજો વિશેષ કોઈ ભાવ ન હોઈ શકે. બ્રાહ્મણના ઘરે જ્યારે બ્રાહ્મણનું માન સન્માન જળવાય ને એટલે બ્રહ્માંડનો બાપ રાજી થાય થાય અને થાય. આ વાત કહેતા મને આનંદ થાય. ઘણા એવું કહેતા હોય બ્રાહ્મણોની આંખમાં ઝેર હોય, આ જોઈ લે ઉજ્જનવાડામાં આવીને બ્રાહ્મણોની આંખમાં ઝેર નહીં, બ્રાહ્મણોની આંખમાં પ્રેમ હોય. ઘણા કહેતા હોય કે બ્રાહ્મણો બ્રાહ્મણોનું સારું ન જોઈ શકે તો એને ઉજ્જનવાડા લાવવો અને ગામના બધા ભૂદેવો એ ભેગા થઈને કહેવાનું કે જોઈ લે મારા ગામમાં બ્રાહ્મણનો પ્રેમ કેવો. આવી એકતા મારો ગંગેશ્વર મહાદેવ, સદગુરુ મહારાજ અને ભાગવતજી ને ત્રણેયને પ્રાર્થના કરું કે જિંદગીની અંદર સુખી થવું હોય તો કોઈ દી જુદા નહીં પડતા, ભેગા રહેજો. કારણ તમે જોજો, કૂતરું જતું હોય ને તો કોઈક પથ્થરો મારે તો કૂતરું ભાગી જાય, બાકી જઈને મધમાખીના પૂડાને ક્યારેક પથ્થરો મારજો, ત્યાં ઊભા રહેવા દે તો કહેજો. કેમ કે ઓલો એકલો હતો એટલે ભાગી જવું પડે, ઓલા સમૂહમાં છે એટલે કોઈની તાકાત નથી એને હલાવી શકે. ભેગા રહેશો ને તો બધું થઈ જશે. અને મને વિશ્વાસ છે કે સાત દિવસની અંદર એકાદો શબ્દ ક્યાંક મને ઠાકોરે બોલાવ્યો હશે તો જિંદગીમાં સુખી થવું હોય તો નમતા શીખી જજો, ક્યારે અકડ નહીં થાય. જેટલું તમે જતું કરશો ને એટલે તમારું કાંઈ નહીં જાય એ મારી ગેરંટી છે. બીજું, સાત દિવસની અંદર ઘણા બધાના ફોન આવ્યા, ઘણા બધાએ આમંત્રણ આપ્યા, કોઈના ઘેરે જવાયું છે, કોઈના ઘેરે નથી જવાયું. પણ સમયને આધીન, સંજોગને આધીન અને જે અત્યારે પરિસ્થિતિ ચાલે છે એ સ્થિતિને આધીન ક્યાંક કોકને ત્યાં જવાનું છે, ક્યાંક કોકને ત્યાં નથી જવાનું. પણ તમે બધાએ મારા હૃદયમાં છો એ ભાવ સાથે હું ક્ષમા માગું છું. બીજું, સાત સાત દિવસથી આપણે ભાગવત કથા કરી, કોઈને ઉપર આવવા દીધા હોય, કોઈને ન આવવા દીધા હોય તો એમાં ક્યાંક મેં ના પાડી હોય. ઘણી વખત ચાલુમાં આપણે આવી જઈએ છીએ પણ હવે કંઈ વાંધો નહીં, પણ ક્યારેક મેં ના પાડી હોય, કારણ કે કથા ચાલતી હોય એટલે વચ્ચે લિંક ના તૂટે એના માટે. અને આપણી વચ્ચે પરમ પૂજ્ય પથમેડા ગૌશાળા મુકુંદાસજી મહારાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ આનંદ છે મને એ વાતનો કે આવા સંતો આપણી કથા વચ્ચે ઉપસ્થિત થાય. તો સાત દિવસની અંદર જેમણે પણ સેવા આપી એ બધાનો ખૂબ ખૂબ આભાર. એકવાર આપણે આ જે સાઉન્ડ છે સાહિલ સાઉન્ડ, એમને આપણે સાત દિવસ સાથ આપ્યો, એમને આપણે તાલીઓથી બધાવીએ. આપણા કેમેરાવાળા લાઈવ પ્રસારણ કરે છે એમને પણ આપણે તાલીઓથી બધાવીએ. સાથે સાથે જે કોઈ સહયોગીઓ અહીંયા હતા એ બધાનો ખૂબ ખૂબ આભાર. સાત દિવસથી અમે જેના ઘરે રોકાણા, સાહેબ બ્રાહ્મણને બાંધવા ને હાથીને બાંધવા એ હરખું થાય. હા, ક્યારેક ઉતારો રાખી જોજો, પછી ઉતાર કરવો પડે ખબર પડે. પણ ખરેખર ધન્યવાદ છે એ જીવરામભાઈના પરિવારને કે અમે દૂધ માગ્યું અમને ખીર આપી. હા, અને એમના પરિવારે જે ખૂબ તનતોડ મહેનત કરી અને સેવા કરી. અને વિશેષ વાત તો એ છે કે ઉજ્જનવાડા ગામમાં મને કોઈ ઓળખતા નહોતા, એકેય નહીં. પણ જો ઉજ્જનવાડાની અંદર પ્રવેશ કરાવવામાં પહેલું પગથિયું પહેલું સોપાન જો હોય તો પૂજ્ય અમારા તમારા જીવરામભાઈ ને અમારા જીગરભાઈ એમને એકવાર તાલીઓના ગડગડાટ સાથે વધાવીએ. વિશેષ ચર્ચા ન કરતા મારા સંગીતવાળા મિત્રો જે છે એને બધાને ખૂબ ખૂબ અહીંથી સાધુવાદ અને પરમાત્મા સદૈવ અવિરત આપની સેવામાં આવી રીતે વાક પુષ્પ અર્પણ કરવાનો મોકો આપતા રહે એ ભાવના સાથે જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ.
कृष्ण कन्हैया लाल की जय। कनकाला प्रभु नटवर नंद लाला मीठी मोरली वाल मीठी मोरली वाल हर गोपी ना प्यार ओम जय कनकाला मन बोकीदा हो माखण चोरी मोहन माखण चोरी मोहन जित चोरी लीधा ओम जय काना काला आनंद यशोदा भैर वही कुठूतरी वाले वही कुठूतरी काली अमरदन की धा काली अमरदन की गायो ने चरी ओम जय गाना गाना गुण गणो तुझ पर कै में नहीं आवे वालों के में नहीं आवे नेती वेद पुकार नेती नेती वेद पुकार पुनीत गुण गर ओम जय काना गाना कर्पूर गौरम कर्णावतारम संसार सारम भुजगेन्द्र हारम सदा वसन्तम हृदयारविन्द भवं भवानी सहितं नमः मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुनर्वाभ्यो मंगलायतनो हरि सर्व मंगल मंगलिये शिवे सर्वार्थ साधिते शरण्ये तम्बके गौरी नारायण नमोस्तु यज्ञोदम केशवम राम नारायण कृष्णदामोदरम वासुदेवम हरे श्रीधरम माधवम गोपिका वल्लभम जानकी नायकम रामचंद्रम भजे जानकी नायकम रामचंद्रम भजे बोलिए भागवत भगवान की जय। जलेहि सतलेहि कृति यानि कानि।